Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare. 2 minutes હું મારી સ્ક્રીન શેર કરું છું. ઓકે પ્રભુ, then you can reshare your screen. Sure, Prabhu. Okay. Om Namo Bhagavate Vasudevaya. Please repeat. Om Namo Vasudevaya. Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Narayanam Namaskrutyam Narayanam Namaskrutyam Naram Chaiva Narottamam Naram Chaiva Narottamam Devim Saraswatim Vyasam Devim Saraswatim Vyasam Tato Jayamudirayet Tato Jayamudirayet Nashtapraye Swabhadreshu Nashtapraye Swabhadreshu Nityam Bhagavata Sevaya Nityam Bhagavata Sevaya Bhagavati Uttamastoke Bhagavati Namaste Bhaktir Bhavati Naistiki. આ બે શ્લોક છે હંમેશા ભાગવતમની શરૂઆતમાં બોલવામાં આવે છે અને રેગ્યુલર આપણે નિત્યમ જ્યારે ભાગવત એટલે કે ભાગવત પુરાણ અને ભગવાનના ભક્તને પણ ભાગવત કહેવાય. પ્રભુપાદ જે છે મહાભાગવત, બરાબર. તો એમને આપણે જ્યારે સેવન કરીએ એમના શબ્દોનું, ત્યારે શું થાય? નષ્ટ પ્રાયસ્વ અભદ્રેશુ. અભદ્રેશુ આપણા જીવનમાં, આપણા હૃદયમાં ઘણા બધા કલ્મશ હોય છે. કેટલા જન્મ જન્માંતરના કલ્મશ હોય છે. એ બધા કલ્મશ જે છે એનો નાશ થાય છે. નષ્ટ અને પ્રાયસુ એટલે ઓલમોસ્ટ નીલ થઈ જાય. ઓલમોસ્ટ નીલ, યુ નો. ઇરેઝ કરીએ તો ઇરેઝર બહુ પાવરફુલ હોય ને, તો ગમે તેટલું પેન્સિલ ઘાટી હોય, HB પેન્સિલથી લખ્યું હોય તો બી ઇરેઝ થઈ જાય, બરાબર. તો ઓલમોસ્ટ નીલ થઈ જાય, રાઈટ. ધેટ ઇઝ ધ પાવર ઓફ ધીસ વર્સિસ, યુ નો. આ શ્લોકાનો આ જે કહેવાય ને કે શક્તિ છે, બહુ જ અદ્ભુત શક્તિ છે. એટલે બધાએ દરરોજ એટલીસ્ટ એક ભાગવતમના શ્લોકનું પઠન કરવું જ જોઈએ. આપણા હૃદયની બધી જ મલિનતાઓનો નાશ પામે છે. ભગવતી ઉત્તમ શ્લોક, એ ભગવાનનું નામ શું છે? ઉત્તમ શ્લોક, રાઈટ. અને ભક્તિ ભવતી નૈષ્ઠિકી એટલે જે એવી ભક્તિ આવે કે જે જાય નહીં. તમે કોઈ બીજો પ્રયત્ન કર્યો હોય જ્ઞાન યોગનો, તો જ્ઞાન યોગનો તમે પ્રયત્ન કર્યો હોય અથવા તો અષ્ટાંગ યોગનો પ્રયત્ન કર્યો હોય, તો એ પ્રયત્ન જે છે એ અમુક ટાઈમ પછી તમે ભૂલી શકો છો, ઇવન મૃત્યુ પછી ભૂલી શકો છો. પણ આ ભક્તિ જે કેવી છે? નૈષ્ઠિકી, એકદમ, જેને કહેવાય કે એકવાર આવી જે સ્ટેજમાં આપણે પહોંચ્યા, ઇટ વિલ નેવર બી સ્ટેચ અવે. સો દેટ્સ અ ગ્રેટ થિંગ. ઓકે પ્રભુ, યુ કેન શેર નાઉ યોર સ્ક્રીન. Yes, Prabhu. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવ્ય ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. થોડું ઝૂમ કરજો પ્રભુ. આજે તમે કટ કરીને બહુ સરસ કરી દીધું છે. ઇટ ઇઝ લાઈક અધર લેંગ્વેજીસ. આઈ વોઝ ટુ ટેલ યુ ડીડ ઇટ ઇન એડવાન્સ. વેરી ગુડ. ઓકે. Krishna, Prabhu. ઓમ નમો ભગવતે વાસુદેવાય. Om Namo Om Namo Bhagavate Vasudevaya. જન્માદિયસ્ય યતો અન્વયાદ ઇતરતસ્સ ચાર્થેષ્વ અભિઘ્નસ્વરાટ તેને બ્રહ્મ હૃદાય આદિ કવયે
तेने ब्रह्महृदायादिकवये मुह्यन्ति यत् सूरयः मुह्यन्ति यत् सूरयः तेजो वारि मृदां यथा विनिमयो तेजो वारिमृदां यत्र त्रिसर्गो मृता मृषा यत्र तिसर्गो मृषा आम्ना स्वेन सदा निरस्तकुहकम् धाम्ना स्वेन सदा सत्यं परं धीमहि सत्यं परं धीमहि जन्माद्यस्य यतो अन्वयाद् इतरतश्च जन्माद्यस्य यतोऽन्वयादितरश्च प्रार्थे स्व अभिघ्नः स्वराट् चार्थेष्वभिघ्नस्वराट् तेने ब्रह्महृदाय आदिकवये तेने ब्रह्महृदायादिकवये मुह्यन्ति यत् सूरयः मुह्यन्ति यत् सूरयः तेजो वारि मृदां यथा विनिमयो तेजो वारिमृदां यत्र त्रिसर्गो मृषा यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् धाम्ना स्वेन सदा सत्यं परं धीमहि सत्यं परं धीमहि जन्माद्यस्य यतो अन्वयादितरतश्च जन्माद्यस्य यतोऽन्वयादितरतश्च प्रार्थे स्व अभिघ्नः स्वराट् अभिज्ञस्वराट् तेने ब्रह्महृदाय आदिकवये तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत् सूरयः मुह्यन्ति यत् सूरयः तेजो वारि मृदां यथा विनिमयो तेजो वारिमृदां यथा विनिमयो तत्र त्रिसर्गो मृषा यत्र त्रिसर्गो मृषा आम्ना स्वेन सदा निरस्तकुहकम् धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि परं धीमहि Prabhuji's, anybody 1, 2, 3 can start. ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय जन्माद्यस्य यतोऽन्वयादितरतश्च जन्माद्यस्य यतोऽन्वयादितरतश्च चार्थेष्वभिज्ञस्वराट् तेने ब्रह्महृदाय आदिकवये तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत् सूरयः मुह्यन्ति यत् सूरयः तेजो वारिमृदां यथा विनिमयो तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि सत्यं परं धीमहि चलो नेक्स्ट विलास प्रभु છે કોણ છે અમરીશ પ્રભુ ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय जन्माद्यस्य यतोऽन्वयादितरतश्च चार्थेष्वभिघ्नस्वराट् तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत् सूरयः तेजो वारिमृदां यथा विनिमयो
तेजो वारि मृदा विनिमयो यत्र त्रिसर्गो मृषा यत्र सर्गो सर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि सत्यं परं धीमहि Yes. Who next? Okay. अमित सोलंकी प्रभु. One, two, three, four. Mataji's. हरे कृष्ण Hare Krishna. जन्माद्यस्य यतोऽन्वयादितरतश्च जन्मान्तस्य अधिरतश्च आर्तेष्वभिघ्नस्वराट् तेने ब्रह्म हृदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः तेजो वारि मृदा यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि બીજા માતાજી એકચ્યુઅલી આનું બહુ મહત્વ છે. જ્યાં બેઠા હો ત્યાંની આખી જગ્યા તમારું હૃદયનું કલ્મશ બધું દૂર થાય છે, પવિત્રીકરણ થાય છે. જેને મ્યુટ હોય એ પણ પોતાની જગ્યાએ ભલે એમને સંકોચ હોય સંસ્કૃતમાં બોલવાનો ચોક્કસ પ્રયત્ન કરજો. યસ, હુ નેક્સ્ટ? ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय यतोऽन्वयादितरतश्च अर्थेषु अभिज्ञस्वराट् तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः तेजो वारि मृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि Okay, one more if anybody can do it. ओम नमो भगवते वासुदेवाय जन्माद्यस्य यतो अन्वयादितरतश्च आर्तेष्वभिघ्नस्वराट् तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः तेजो वारि मृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि Thank you. બહુ સરસ. અને સ્લોલી વિશુદ્ધ બધાએ આમાં ભાગ લઈ શકે એવો પ્રયત્ન હોવો જોઈએ. તમે આગળના દિવસે બી વાંચી શકો છો અને થોડી પ્રયત્ન કરી શકો છો. એકચ્યુઅલી જ્યારે 6 ગોસ્વામીઓ વૃંદાવનમાં હતા ને તો એમાં રઘુનાથ
દાસ ગોસ્વામી સૌથી નાના. તો એ 6 અલગ અલગ રાગથી ભાગવતમના શ્લોકોનું ઉચ્ચારણ કરતા અને એટલું જ અમૃતમય રહેતું કે બધા ગોસ્વામી જે છે એ સાંભળવા માટે આવતા અને સ્પેશિયલ એમને કહે કે હવે અમને આ રાગમાં સંભળાવો. એટલે એમાં અમૃત છે, નેક્ટાર છે. વી વિલ રિયલાઇઝ ધ નેક્ટાર. જેમ જેમ આપણે એમાં આગળ વધતા જશું આપણને એમ થશે કે આ શબ્દો તો જાણે એવું લાગે કે આપણો હૃદયની જે તરસ હોય એ છીપાવતા હોય એવું લાગે. ભલે એમાં આપણને ક્યારેક એનો મિનિંગ ખબર ના પડે. પ્રભુપાદે તો બહુ સારું કર્યું છે આપણા માટે. એક શબ્દનો શબ્દાર્થ. આખા વર્લ્ડમાં એવું કોઈ ભાગવતમ નથી 18,000 શ્લોક વાળું કે જેમાં દરેક શબ્દનો શબ્દાર્થ આપ્યો. તો એ પણ છે આપણા માટે, ઇન કેસ આપણે જાણવું હોય તો. ઓકે પ્રભુ, આપણે આજે કયા 46મા પેજ પર છીએ? યસ પ્રભુ, જસ્ટ અ મિનિટ. 46 આઈ થિંક 47 માં પણ આપણે આવી ગયા. 47 માં હતા આપણે. 47 માં આઈ થિંક પ્રભુ. હા 47 હતા. ફર્સ્ટ પેરેગ્રાફ થઈ ગયો હતો. હા. ઓકે પ્લીઝ, who is going to start? Yes પ્રભુ, પાર્થ પ્રભુ, you can start. પરમેશ્વર સર્વથા સંપૂર્ણ છે એ વાતનું સર્વશ્રુતિ મંત્રોમાં સમર્થન કરવામાં આવ્યું છે. શ્રુતિ મંત્રોમાં એમ કહેવામાં આવ્યું છે કે પરમપૂર્ણ ભગવાને ભૌતિક પદાર્થ પર દ્રષ્ટિપાત કર્યો અને એ રીતે સઘળા જીવોને ઉત્પન્ન કર્યા. જીવાત્માઓ એ ભગવાનના જ ભાગરૂપ અંશો છે અને ભગવાન વિશાળ ભૌતિક સર્જનમાં દિવ્ય આત્મારૂપી બીજનું આરોપણ કરે છે અને આ રીતે સર્જનાત્મક શક્તિઓને અનેકવિધ અદ્ભુત સર્જનો કરવા કાર્યરત બનાવાય છે. કોઈ નાસ્તિક એવી દલીલ કરી શકે કે ભગવાન એક ઘડિયાળ બનાવનારથી વધુ હોશિયાર નથી, પરંતુ નિસંદેહ ભગવાન વધારે મહાન છે, કારણ કે તેઓ નર અને માદાના રૂપોમાં યંત્રોની પ્રતિકૃતિઓ સર્જી શકે છે. વિવિધ પ્રકારના યંત્રોના નર અને માદા રૂપો ત્યાર પછી ભગવાનની કોઈ વિશેષ દેખરેખ વિના તેવા જ બીજા અસંખ્ય યંત્રો પેદા કરે જાય છે. જો મનુષ્ય યંત્રોની એવી જોડીનું ઉત્પાદન કરી શકે જે તેની દેખરેખ વિના બીજા યંત્રો પેદા કરી શકે, તો પછી તે ભગવાનની બુદ્ધિની નજીક પહોંચી શકે. પરંતુ આ શક્ય નથી, કારણ કે દરેક યંત્રનું અલગ સંચાલન કરવું પડે છે. તેથી ભગવાન જેટલી કુશળતાથી કોઈ પણ સર્જન કરી શકે નહીં. ભગવાનનું અન્ય નામ છે અસમોર્ધ્વ, જેનો અર્થ છે કોઈ તેમની સમાન કે તેમનાથી ચડિયાતું નથી. આનું શ્રુતિ મંત્રોમાં સમર્થન કરવામાં આવ્યું છે. એમ જણાવવામાં આવ્યું છે કે ભૌતિક બ્રહ્માંડની ઉત્પત્તિ પહેલા સર્વના માલિક એવા ભગવાન એકલા જ અસ્તિત્વ ધરાવતા હતા અને તેમણે જ બ્રહ્માને વૈદિક જ્ઞાન પ્રદાન કર્યું છે. એ ભગવાનને આપણે સર્વ પ્રકારે તાબે થવાનું છે. ભૌતિક જંજાળમાંથી છુટકારો મેળવવા ઈચ્છતા મનુષ્ય તેમને શરણે જવું જોઈએ. આની ભગવદ્ ગીતામાં પણ પુષ્ટિ કરવામાં આવી છે. Yes, continue. Yes. જ્યાં સુધી મનુષ્ય પરમ પ્રભુના ચરણોનું શરણ ગ્રહણ કરતો નથી ત્યાં સુધી તેનું મોહગ્રસ્ત થવું એ નિશ્ચિત છે. જ્યારે એક બુદ્ધિશાળી મનુષ્ય કૃષ્ણના પાદ પદ્મોને શરણે જાય છે અને પૂર્ણપણે જાણે છે કે કૃષ્ણ એ જ સર્વ કારણોના કારણ છે, ત્યારે જ આવો બુદ્ધિમાન મનુષ્ય ભગવદ્ ગીતામાં સ્વીકાર્યા પ્રમાણે મહાત્મા બની શકશે. પરંતુ આવો મહાન આત્મા ભાગ્યે જ જોવા મળે છે. ફક્ત મહાત્માઓ જ સમજી શકે છે કે પરમ ઈશ્વર એ જ સમસ્ત સૃષ્ટિઓના આદિ કારણ છે. તેઓ પરમ અથવા અંતિમ સત્ય છે, કારણ કે અન્ય સર્વ સત્યો એ તેમના સંદર્ભમાં રહેલા છે. તેઓ સર્વજ્ઞ છે, તેમના માટે માયા જેવું કશું જ નથી. કેટલાક માયાવાદી પંડિતો એવી દલીલ કરે છે કે શ્રીમદ ભાગવતમનું સંપાદન શ્રી વ્યાસદેવ દ્વારા કરવામાં આવ્યું ન હતું અને તેમનામાંના કેટલાક સૂચવે છે કે આ ગ્રંથ એ વોપદેવ નામના કોઈ માણસે લખેલી આધુનિક રચના છે. આવી અર્થહીન દલીલોનું ખંડન કરવા માટે શ્રીધર સ્વામી નોંધે છે કે ભાગવતમનો ઉલ્લેખ અનેક પ્રાચીનતમ પુરાણોમાં કરવામાં આવેલો છે. ભાગવતમનો આ પ્રથમ શ્લોક ગાયત્રી મંત્રથી શરૂ થાય છે. સૌથી પ્રાચીન પુરાણ એવા મત્સ્ય પુરાણમાં આનો ઉલ્લેખ છે. એ પુરાણમાં ભાગવતમમાં આવેલા ગાયત્રી મંત્રના ઉલ્લેખ સાથે એમ કહેવામાં આવ્યું છે કે ગાયત્રી મંત્ર સાથે પ્રારંભ થતી આધ્યાત્મિક ઉપદેશોની અનેક કથાઓ છે અને તેમાં વૃતાસુરનો ઇતિહાસ પણ આપવામાં આવેલો છે. જે મનુષ્ય આ મહાન ગ્રંથનું દાન પૂનમના દિવસે કરે છે તે ભગવાન ધામમાં પાછા ફરવા રૂપે જીવનની સર્વોચ્ચ પૂર્ણતા પામે છે. ભાગવતમનો અન્ય પુરાણોમાં પણ ઉલ્લેખ છે જ્યાં એવું સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે આ ગ્રંથ 18,000 શ્લોકો સાથે 12 સ્કંદોમાં પૂર્ણ કરવામાં આવ્યો હતો. પદ્મ પુરાણમાં પણ ગૌતમ મુનિ અને મહારાજ અંબરીશ વચ્ચેના વાર્તાલાપમાં ભાગવતમનો ઉલ્લેખ થયેલો છે.
ત્યાં રાજાને એવી ભલામણ કરવામાં આવી છે કે જો તેને ભૌતિક બંધનમાંથી મુક્તિ મેળવવાની ઈચ્છા હોય તો તેણે શ્રીમદ ભાગવતમનું નિયમિત પઠન કરવું જોઈએ. આ પરિસ્થિતિઓ જોતા ભાગવતમની આધારભૂતતા વિશે કોઈ શંકા નથી. છેલ્લા 500 વર્ષોમાં ભગવાન ચૈતન્યના સમય પછી પણ અનેક ધુરંધર વિદ્વાનો અને આચાર્યો જેવા કે જીવ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, વિશ્વનાથ ચક્રવર્તી, વલ્લભાચાર્ય અને બીજા અનેક પ્રસિદ્ધ વિદ્વાનોએ ભાગવતમ ઉપર વિસ્તૃત ભાષ્યો રચ્યા છે. એક ગંભીર અભ્યાસી આ દિવ્ય કથાઓનો રસાસ્વાદ ઉત્કૃષ્ટ રીતે માણવા માટે તેનું ગહન અધ્યયન કરવાનો પ્રયત્ન સારી રીતે કરશે. શ્રી વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર દુન્યવી ઉત્તેજનાથી મુક્ત એવા મૂળ તેમજ વિશુદ્ધ જાતીય મનોવિજ્ઞાન એટલે કે આદિરસ એની વિશેષ મીમાંસા કરે છે. સમસ્ત ભૌતિક સૃષ્ટિ એ જાતીય જીવનના સિદ્ધાંત પર ગતિશીલ થયેલી છે. આધુનિક સંસ્કૃતિમાં જાતીય જીવન એ સર્વ પ્રવૃત્તિઓનું કેન્દ્રબિંદુ છે. કોઈ જ્યાં નજર કરે છે ત્યાં જાતીય જીવનની પ્રબળતા જુએ છે. તેથી જાતીય જીવન એ અવાસ્તવિક નથી, તેની વાસ્તવિકતા આધ્યાત્મિક વિશ્વમાં અનુભવાય છે. દુન્યવી જાતીયતા એ મૂળ હકીકતનું કેવળ વિકૃત પ્રતિબિંબ છે. વાસ્તવિક તથ્ય તો પરમ સત્યમાં જ રહેલું છે અને તેથી પરમ સત્ય એ વ્યક્તિત્વહીન હોઈ શકે નહીં. એ શક્ય નથી કે નિરાકાર હોવું અને તે સાથે જ વિશુદ્ધ જાતીય જીવન ધરાવવું. પરિણામે નિર્વિશેષવાદી તત્વચિંતકોએ દ્રણાસ્પદ દુન્યવી જાતીય જીવનને પરોક્ષ રીતે ઉત્તેજન આપ્યું છે, કારણ કે તેમણે પરમ સત્યની વ્યક્તિત્વહીનતા પર વધારે ભાર મૂક્યો છે. પરિણામે વાસ્તવિક આધ્યાત્મિક સ્વરૂપ ધરાવતી જાતીયતા વિશે માહિતી ન ધરાવનાર મનુષ્યએ વિકૃત ભૌતિક જાતીય જીવનને જ સર્વકાય તરીકે સ્વીકારી લીધું છે. રોગિષ્ટ ભૌતિક દશામાંના જાતીય જીવન અને આધ્યાત્મિક જાતીય જીવન વચ્ચે તફાવત છે. આ શ્રીમદ ભાગવતમ તટસ્થ વાચકને ધીરે ધીરે આધ્યાત્મની સર્વોચ્ચ પૂર્ણતાના સ્તર સુધી ઉન્નત બનાવશે. તે તેને ભૌતિક પ્રવૃત્તિઓના 3 પાસાઓ સકામ કર્મો, શુષ્ક તાર્કિક તત્વજ્ઞાન તથા વેદોમાં ઉપદેશ્યા પ્રમાણેની વિશિષ્ટ દેવતાઓની પૂજાથી પર થવા સમર્થ બનાવશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રીલ પ્રભુપાદ કી જય. જય. તો આજે આપણે આ શ્લોકનો ભાવાર્થનું વાંચન પૂરું કર્યું છે. આપણે ગઈકાલ સુધી ભગવાનના 3 ગુણો જોયા હતા. ભગવાનના 3 ગુણો કયા કયા હતા? જન્માદિ અસ્ય યતો યાદ. સો સૃષ્ટિ, સ્થિતિ અને પ્રલય એટલે સર્જન, વિનાશ અને એની વચ્ચેનું પાલન, એ ત્રણેય જે છે એ ભગવાન પોતે કરે છે. અને એવું નહીં કે કરવામાં એમને બહુ શ્રમ પડે છે, એવું નથી. રાઈટ, વેરી ઇઝીલી. આપણે અહીંયા આગળ લાઈફના 2 એન્ડ્સ ભેગા કરવા હોય તો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. રાઈટ, પીપલ હેવ ટુ વર્ક ફોર 8 hours, 10 hours, 12 hours, 14 hours. રાઈટ, 14 કલાક ઘણી વાર કામ કરવું પડે, વધારે પણ કરવું પડે છે. અને નોટ ઓનલી કે ખાવા પીવાની પ્રોબ્લેમ છે, 2 એન્ડ ભેગા કરવા છે. આપણી આકાંક્ષાઓ હોય આકાશને છૂતી, એટલે કેટલું પણ કમાવીએ તો ઓછું પડે. તો પીપલ યુઝ ટુ વર્ક લાઈક એનીથિંગ. ઊંઘમાં પણ સપનું આવે તો એને કામનું અને પૈસાનું જ આવે. સો એટલું બધું કામ હોય. પણ ભગવાનને આખું સૃષ્ટિ સર્જન કર્યું છે. આપણને તો ખાલી પૃથ્વીની ખબર છે, થોડા ઘણા ગ્રહોની ખબર છે, આપણને આપણી ગેલેક્સીની ખબર છે. રાઈટ, આપણી આકાશગંગા અને મે બી આપણું બ્રહ્માંડ. પણ એવા અનેક બ્રહ્માંડો ભગવાને, જેને કહેવાય ને કે વિધાઉટ એની એફર્ટ, બહુ જ સરળતાથી ઉત્પન્ન કર્યા. અને એ બ્રહ્માંડો જે છે એ બહુ જ સરળતાથી એને પાલન પણ કરે છે. અને બ્રહ્માજીનો જ્યારે એક દિવસ પૂરો થાય ત્યારે એનો વિનાશ પણ કરે છે. એટલે ઇટ ઇઝ વેરી વેરી એફર્ટલેસલી હી ઇઝ ડુઈંગ. કોઈ પ્રયત્ન વગર, સાવ જેને કહેવાય ને કે સ્વાભાવિક રીતે. તમે જ્યારે તમને ડ્રાઇવિંગ આવડી ગયું હોય ત્યારે તમે ગાડી ડ્રાઈવ કરતા કરતા પણ વાતો કરતા હો, ગાડી ડ્રાઈવ કરતા કરતા તમે મ્યુઝિક સાંભળતા હો, ગાડી ડ્રાઈવ કરતા કરતા ઘણા લોકો જેને કહેવાય ને કે માળા કરે, જપા કરે. માળા તો ન કરવી જોઈએ, પણ જસ્ટ આઈ મીન ટેકિંગ ધ નેમ્સ ઓફ લોર્ડ, ઘણું બધું કરતા હોય છે ગાડી ડ્રાઈવ કરતા કરતા. કારણ કે મોટા મોટા સિટીમાં રોજ અડધો કલાક, 2 કલાક ઘણી વાર ડ્રાઇવિંગ કરવું પડતું હોય. તો એ સમયનો સદુપયોગ બધા જ કરતા હોય છે. તો ઇટ ઇઝ સો ઇઝી ટુ ડુ ધેટ. રાઈટ, સિમિલરલી ફોર કૃષ્ણ ઇટ ઇઝ નથિંગ. આઈ મીન આ બધા બ્રહ્માંડો ચલાવવા, આટલા બધા જીવોનું
પાલન કરવું, પોષણ કરવું, જન્મ આપવો, મૃત્યુ કરાવવું, બધું જ ઇટ ઇઝ એફર્ટલેસલી ઇટ ઇઝ ગોઈંગ ઓન. તો જન્માદિ અસ્ય. પછી નેક્સ્ટ આપણે જોયું અભિજ્ઞ. હી ઇઝ અભિજ્ઞ, હી નોઝ એવરીથિંગ. એક નાની કીડી મારા ઘરના ખૂણામાં ફરતી હોય તો એને ભૂખ લાગી છે ને એનું ખાવાની અરેન્જમેન્ટ કરવાની છે, અને મને ભૂખ લાગી છે મારા ખાવાની અરેન્જમેન્ટ કરવાની છે, અને એક હાથી છે એના 20 મણ ખાવાની અરેન્જમેન્ટ કરવાની છે. એવરીથિંગ હી મેનેજીસ, રાઈટ. ઘણા બધા લોકો માયાપુર યાત્રામાં આવ્યા તો 2 હાથણી છે, રાઈટ, ત્યાં આગળ માયાપુરના મંદિરમાં, અને એમનું દર આઈ થિંક ફ્રાઈડે દે હેવ અ પ્રોસેશન, સેટરડે આઈ થિંક, એના ઉપર ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદજી, રાધા માધવને લઈને આખા સરસ મોટી યાત્રા કાઢવામાં આવે. અદ્ભુત, તમે નેટ પર જોશો તો તમને મળશે. તો એ જોવા માટે પણ જઈ શકાય છે. અમે ગયા હતા, અમે પૂછ્યું કે આનું ફૂડનું શું કરો છો, બીકોઝ 1 elephant eats almost 20 મણ ડેલી. તો એ કહે છે કૃષ્ણ પ્રોવાઇડ્સ ધેટ, there is no separate arrangement. આજુબાજુમાં જે વનરાજી છે ત્યાં આગળથી એને મળી જાય છે. સો હી મેનેજીસ એવરીથિંગ, અને એને ખબર છે કોને ક્યારે શું જોઈએ છે, કોને શું તકલીફ છે, મને શું તકલીફ છે, તમને શું તકલીફ છે, હું શું વિચારું છું, તમે શું વિચારો છો. તો અભિજ્ઞ. અને તેમ સ્વરાટ. સ્વરાટ એટલે ઇન્ડિપેન્ડન્ટ. આપણે બધા ડિપેન્ડન્ટ છીએ, રાઈટ. મારે અનાજ જોઈએ, ખેડૂત જો પોતાના ખેતરમાં ઘઉં, ચોખા, બાજરી ન પકવે તો મારા સુધી ન પહોંચે, રાઈટ. કોઈ મનુષ્ય હજી ફેક્ટરી નથી બનાવી કે ઘઉં બનાવી શકે ફેક્ટરીમાં, રાઈટ, કે ચોખા બનાવી શકે ફેક્ટરીમાં. દેટ ઇઝ નોટ પોસિબલ. સો વી આર ડિપેન્ડન્ટ, રાઈટ. પાણી જોઈએ, આપણે અનાજ જોઈએ, આપણે શ્વાસ, ઓક્સિજન જોઈએ. જ્યારે કોરોના થયો હતો ત્યારે ખબર છે કે જ્યારે આપણે હોસ્પિટલનો ઓક્સિજન લેવો હતો તો ત્યારે ઇટ વોઝ હાઉ મચ કોસ્ટલી. વી આર ડિપેન્ડન્ટ ટોટલી. ફોર એવરી નીડ વી આર ડિપેન્ડન્ટ, રાઈટ. આપણે જન્મવું નથી હોતું તો બી ફોર્સફુલી વી આર બોર્ન because of our karma. આપણે બર્થ લેવો પડે છે, રાઈટ. અને ફોર્સફુલી વી હેવ ટુ ડાય. નોબડી વોન્ટ્સ ટુ ડાય, રાઈટ. કોઈને મરવું નથી પણ છતાંય મરવું પડે છે, રાઈટ. કોઈને બુઢાપો નથી જોઈતો પણ બુઢાપો આવે છે. કોઈને વ્યાધિ નથી જોઈતી, રાઈટ, છતાં પણ વ્યાધિ આવે છે. સો ધીસ ઇઝ વોટ યુ કેન કોલ ઇટ એઝ ડિપેન્ડન્સ. ધેર ઇઝ અ કમ્પ્લીટ ડિપેન્ડન્સ. મનુષ્ય એમ કે મેં મારા જોઈતા પૈસા કમાઈ લીધા, હું ઇન્ડિપેન્ડન્ટ થઈ ગયો, મારે કોઈની જરૂર નથી, રાઈટ. ઇટ્સ નોટ લાઈક ધેટ. Right? We are always dependent. Right? Every moment જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ને ત્યારે આપણે એની ઉપર આધારિત છીએ. આ ઓક્સિજનનું લેવલ જે છે ભગવાને ફિક્સ રાખેલું છે, રાઈટ. બંધ થઈ જાય તો શું કરો. સો બટ દેન એને જરૂર નથી. ભગવાન પોતે કેવા છે? દિવ્ય છે. જન્મ કર્મ ચમે દિવ્યમ, રાઈટ. સો એમનું જે છે આ પંચ મહાભૂતનું શરીર નથી. દે આર ઇઝ સ્વરાટ. આપણે બીજું બી ઉદાહરણ લીધું હતું, જ્યારે બ્રહ્માજીનું સર્જન કરવું હતું તો હી ડીડ ઇટ વિધાઉટ એની એફર્ટ, રાઈટ. એમની નાભી કમળમાંથી ઉત્પન્ન થયા અને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા. અહીંયા આગળ નર ને માદા 2 જોઈએ, ભગવાને ઇન્ડિપેન્ડન્ટલી કર્યું. એવું ઘણું બધું એમને કર્યું, રાઈટ. ગુરુત્વાકર્ષણના નિયમની વિરુદ્ધ એમને ટચલી આંગળી પર આખું ગોવર્ધન પર્વત ઉપાડી લીધો, રાઈટ. સો ઓલ ધીસ થિંગ્સ, હી ઇઝ સ્વરાટ, હી કેન ડુ એનીથિંગ. ધેન નેક્સ્ટ પોઈન્ટ કમ્સ, તેને બ્રહ્મ હૃદાય આદિ કવયે. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અને સમજવું. આ ભગવાનનો એક ગુણ છે. જ્યારે સૃષ્ટિની રચના કરવી છે ત્યારે બ્રહ્માજીને જ્યારે ઉત્પન્ન કર્યા છે એમને, બ્રહ્માજી ત્યારે વિહવળ થયેલા છે. તમને બધાને યાદ હોય, તમારામાંના ઘણા બધા લોકોને કોરોના થયો હશે, રાઈટ. જ્યારે એનો વેવ ચાલતો હતો, ફર્સ્ટ વેવ, સેકન્ડ વેવ, મે બી થર્ડ વેવ ઓલ્સો. નામાનિષ્ઠ પ્રભુને થર્ડ વેવમાં થયો હતો. સો વેવ જ્યારે ચાલતો હોય ને જ્યારે તમને ક્વોરન્ટાઇન કરવામાં આવે, તમે પોતાના ઘરના લોકોને પણ ન મળી શકો. તમે એક રૂમમાં તમારે પુરાઈને રહેવાનું, રાઈટ. ફૂડ બી તમારા રૂમની બહાર એક થાળીમાં મૂકી દેવામાં આવે, તમારે લઈ લેવાનું, બરાબર. અને એ 7 દિવસ કે 10 દિવસ કે જે બી ટાઈમ હોય કાઢવો લોકોને બહુ જ અઘરો પડે છે. ભલે રૂમમાં ટીવી હોય, કદાચ મોબાઈલ હોય, ઇન્ટરનેટ હોય, છતાંય જે છે કે એક જાતનું ફ્રસ્ટ્રેશન થાય છે. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ રિમેન અલોન, રાઈટ. જીવનમાં અનુભવ બધાને હમણાં રિસન્ટલી થઈ ગયો. નહીં તો લોકો કહેતા હતા કે યસ, એમાં શું છે, આપણે તો રહી શકીએ. પણ ધેન દે રિયલાઇઝ કે નો, મેન ઇઝ અ હ્યુમન એનિમલ. આઈ મીન મેન ઇઝ અન સોશિયલ એનિમલ, રાઈટ. સામાજિક પ્રાણી છે. હી નીડ્સ ટુ સીઝ પીપલ, હી નીડ્સ ટુ ઇન્ટરેક્ટ વિથ ધ પીપલ, રાઈટ. ત્યારે બ્રહ્માજીને પ્રગટ કર્યા. બ્રહ્માજી પણ બહુ જ ભગવાનના અનન્ય ભક્ત છે ને બહુ ઉચ્ચ કક્ષાના જીવ છે. પણ છતાં એમને પણ વિહવલતા આવી કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, મારું સર્જન કોણે કર્યું, મારે શું કરવાનું છે, વોટ ઇઝ ધ પર્પસ ઓફ માય લાઈફ. એટલા બધા વિહવળ હતા કે એમને એવું લાગ્યું કે એમનો શ્વાસ ઘૂંટાવા મળ્યો. આપણે આગળ આવશે ભાગવતમમાં. અને એ વખતે એમને પ્રેરણા કરે છે ભગવાન
તો એ પ્રેરણાથી એ તપ કરે છે અને એમના હૃદયમાં ભગવાન જ્ઞાન આપે છે. તેને બ્રહ્મ હૃદય આદિ કવયે. બ્રહ્મનું એટલે કે જે જ્ઞાન છે અને વેદોનું જ્ઞાન જે છે અને આદિ કવે એટલે આદિ કવિ કહેવામાં આવ્યા છે. ભગવાન જે બ્રહ્માજી જે છે, બ્રહ્માજીનું નામ આદિ કવિ. આદિ એટલે સૌથી પહેલા જીવ. જીવ જે છે એમાંના સૌથી પહેલા બ્રહ્માજી, અને એમને સૌથી પહેલા જે વેદોનું જ્ઞાન જે છે એ આપ્યું છે. તો એ આદિ કવિ એમને કીધા છે, એટલે એમના હૃદયમાં જ્ઞાન એમને ઉત્પન્ન કર્યું. આ એક બહુ જ મોટી વસ્તુ છે. જ્યારે જ્યારે પણ બ્રહ્માંડનું સર્જન કરવામાં આવે છે ત્યારે બ્રહ્માજી જ્યારે સર્જન થાય છે ત્યારે એમના હૃદયમાં જ્ઞાન આપે છે ભગવાન વેદોનું, કે વોટ ફોર હી હેઝ બીન બોર્ન, એ શું કામ જન્મ્યા છે, એમને શું કરવાનું છે, એમને વિશ્વનું રચના કરવાની છે, સર્જન કરવાનું છે, અને જે સૃષ્ટિ જે છે, બીજા બધા જીવો જે છે એમને મોકો આપવાનો છે કે that chance, that opportunity they get for which they can utilize it to go back to Godhead. ભગવાન પાસે પાછા જવા માટે એ જે તક છે એ સુવર્ણ તકનો ઉપયોગ કરી શકે. એટલે એ બધા જીવોને રચવા માટે સૃષ્ટિની રચના કરે છે. સો એ એમના હૃદયમાં જ્ઞાન આપે છે. આ જ વસ્તુ આપણે ભગવદ્ ગીતામાં શીખ્યા છીએ. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો. રાઈટ, ભગવાને કીધું છે સર્વસ્વ ચાહમ હૃદિ સન્નિવિષ્ટો. બધા જ વ્યક્તિના, બધા જ જીવોના, બધા જ અણુના હૃદયમાં હું વસેલું છું. આપણા હૃદયમાં પણ વસેલા છે. આ ભગવાનનો ગુણ છે. જ્યારે પણ ખૂબ આર્ધ સ્વરે, ખૂબ હૃદયપૂર્વક, ખૂબ પ્રાર્થનાપૂર્વક, મુશ્કેલીમાં હો કે ના હો, જરૂર હોય કે ના હોય, જ્યારે પણ આપણે ભગવાનને પોકારીશું ચોક્કસ હૃદયમાંથી પ્રતિસાદ મળશે. ભગવાન જે છે એ બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન આપ્યું છે, વૈદિક જ્ઞાન. એ જ જ્ઞાન, એવું જ જ્ઞાન આપણને આપણી પરિસ્થિતિને અનુકૂળ આપણને પ્રાપ્ત થશે. જ્યારે ખૂબ વિહવલતા હોય, જ્યારે કોઈ જ રસ્તો ના દેખાતો હોય, તો બ્રહ્માજીનું આ ઉદાહરણ યાદ કરવાનું. બ્રહ્માજી અત્યંત વિહવળ હતા, અત્યંત. હી વોઝ ટોટલી ડાયરેક્શનલેસ. જેને કહેવાય ને કે તમે ક્યાંક રણમાં ભૂલા પડી ગયા હો અને કઈ દિશામાં જવું, તમારી પાસે કોઈ હોકાયંત્ર ના હોય, કાંઈ નહીં. અથવા દરિયામાં જ્યારે સ્ટીમર જે છે એ રસ્તો ભૂલી જાય અને they don't have any direction to go, what happens? I mean, એવી જ્યારે પરિસ્થિતિ હોય, જ્યારે હૃદયપૂર્વક આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, ચોક્કસ ભગવાન જે છે પ્રાર્થના સાંભળે છે. એટલે આ એમનો ગુણ છે. This is his quality. This quality is to be remembered. He is not far. કઈ દૂર નથી, આપણા હૃદયમાં બેઠેલા છે. રાઈટ, ક્યારેક આપણને એવું લાગે હું એવી પરિસ્થિતિમાં છું કે મને કાંઈ ભગવાનનું દર્શન નથી થતું, રાઈટ, એમની મૂર્તિ, એમનો ફોટો કાંઈ નહીં. હાઉ આઈ કેન રિમેમ્બર? નો પ્રોબ્લેમ. એવા લોકોની વચ્ચે છું કે જ્યાં ઘણા બધા લોકોના એવા મેસેજ આવે છે કે હું એવા ફેમિલીમાં છું, હું એવા સમાજમાં છું, હું એવા વાતાવરણમાં છું, ઓફિસમાં છું કે જ્યાં આગળ મને શક્ય જ નથી કે હું ભગવાનને યાદ કરી શકું. રાઈટ, અને એ વખતે પણ જો આપણે ધ્યાન કરીએ તો પરમાત્મા સ્વરૂપે હૃદયમાં બિરાજેલા ભગવાન જે છે એ જ્ઞાન આપે છે. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત્ત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે. રાઈટ, સો જ્ઞાન પણ આપે છે ભગવાન. અને જો તમે ભૂલી જાઓ ભગવાનને તો અપોહનમ છે, એટલે તમને ભૂલવાડી પણ દે છે. જો આપણે ભગવાનને ભૂલવા માંગતા હોઈએ તો હી વિલ એલાવ, કારણ કે હી ઇઝ વેરી જેને કહેવાય કે બહુ પ્રેમાળ પિતા છે. આપણે જે ચાહીએ છે કરવા દે છે. નીચેની યુનિમાં જઈને પછી અગેન કમબેક આવવા માટે આપણને મદદ કરે છે. સો દેટ ઇઝ ધ ફોર્થ ક્વોલિટી. અને પાંચમી ક્વોલિટી મુહ્યંતિયત સૂર્ય. બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વોલિટી છે આ રહી. મુહ્યંતિયત સૂર્ય એટલે દેવોને પણ મોહિત કરે છે. દેવો પણ ભૂલી જાય છે કે અમે કોણ છીએ અને ભગવાન કોણ છે. ભગવાનને સમજવા માટે એવરીબડી હેઝ અ પ્રોબ્લેમ, રાઈટ. જેને આઈ મીન ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ઓર નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ કે આપણે ભગવાનના બધા જ ગુણોને સમજી શકીએ, આપણે ભગવાનને પૂર્ણપણે જાણી શકીએ. એટલે દેવો પણ મોહિત થઈ જાય છે. ભગવદ્ ગીતામાં 10મા અધ્યાયના બીજા શ્લોકમાં ભગવાન કહે છે, નમે વિદુ સુરગણા પ્રભવમ ન મહર્ષય અહમ આદિર્હિ દેવાના મહર્ષિણામ ચ સર્વશ. નમે વિદુ સુરગણા એટલે નમે વિદુ, ન મે, ન એટલે નથી જાણતા, મે એટલે મને, વિદુ એટલે જાણવાનું, મને જાણતા નથી. સુરગણા, સુરગણા એટલે સુર એટલે દેવો, દેવોના ગણો મને નથી જાણતા. રાઈટ, અહીંયા આગળ બી એ જ છે. મુયંતિયત સૂર્ય. દેવોને પણ મોહિત પડે. એમની માયા કેવી છે. આપણે બધા એમ માનીએ છીએ કે સડનલી આપણને એવું લાગે કે અહીંયા આગળ મારે શાશ્વત રીતે રહેવાનું છે, મારે કેટલા રૂપિયા જોઈએ તો મારે કદાચ 5 કરોડ 10 કરોડ 15 કરોડ જેટલા આવે એટલા ઓછા લાગે. રાઈટ, બીકોઝ મને એવું લાગે છે કે મારું અહીંયા આગળનું અસ્તિત્વ છે એ પરમેનન્ટ છે. રાઈટ,
મારા છોકરા, મારા કુટુંબીજનો, મારો સમાજ, મારો દેશ, રાઈટ? ઓકે, વન વે ઇટ ઇઝ ઓલ રાઈટ, કારણ કે આપણને ભારત દેશમાં જન્મ મળ્યો છે, આ પુણ્ય ભૂમિ છે. પ્રભુપાદ એવું કહે છે કે આ ભારત દેશમાં જન્મ મળ્યો તો આપણી એક કર્તવ્ય બની જાય છે કે ભાગવતમનું પાન કરીએ, નિત્યમ ભાગવત સેવયા, અને બીજાને પણ પાન કરાવીએ. લીના માતાજીનો મેસેજ હતો, she has recited all the 3 શ્લોકાસ, first 3 શ્લોકાસ એમને મોઢે યાદ છે, રાઈટ? So that helps every day if we do, that helps, right? તો આપણો ભારત ભૂમિમાં જન્મ છે, રાઈટ? બટ સો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ ઇઝ કે અહીંયા પરમેનન્ટ નથી. કાલે ઉઠીને ક્યાં જન્મ મળશે ખબર નહીં. એક પ્રાઇમ મિનિસ્ટર, બહુ ફેમસ પ્રાઇમ મિનિસ્ટર ભારતના, ધ મોસ્ટ ફેવરિટ મે બી, અને એમનો ડેથ થાય છે, અને એ વખતે એક બહુ જ મહાન જ્યોતિષ જે છે, પ્રભુપાદ હોય છે ત્યારની જ વાત છે, તો બહુ મોટા જ્યોતિષ જે છે એ જોઈને કહે છે કે એમનો જન્મ જે છે એ સ્વિટ્ઝરલેન્ડમાં એઝ અ ડોગ થયો છે. એટલે આમ કૂતરા તરીકે જન્મ થયો છે. મે બી સ્વિટ્ઝરલેન્ડમાં કૂતરાને પણ ઘરના સભ્ય તરીકે રાખે, દેટ સેપરેટ પોઈન્ટ. બટ યુ કેન ઇમેજિન વી મે નોટ ગેટ નેક્સ્ટ બર્થ in same human life, or we may not get in India. અને ભારતની બહાર અને મનુષ્ય સિવાયનું જીવન મળે તો ઇટ ઇઝ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ કે અનેક જન્મો સુધી આપણને આ ઓપોર્ચ્યુનિટી મળે, આ તક મળે ભાગવતમને સાંભળવાની, સમજવાની, એનો આસ્વાદન કરવાની, અને આપણી ભક્તિને, આપણા પ્રેમને, આપણા હૃદયની ભાવનાઓને નિર્મળ કરવાની. ધેટ ઓપોર્ચ્યુનિટી ડઝન્ટ ગેટ, રાઈટ? તો દેવોને પણ નથી મળતી, કારણ કે દેવોની જે ઇન્દ્રિયો જે છે એ આપણા કરતા હજારો ગણી પાવરફુલ હોય છે. એમની જોવાની ઇન્દ્રિય, સૂંઘવાની ઇન્દ્રિય, સાંભળવાની ઇન્દ્રિય, એ બધી ઇન્દ્રિયો જે છે મનુષ્યની ઇન્દ્રિયો કરતા મે બી થાઉઝન્ડ્સ ઓફ ટાઈમ્સ પાવરફુલ. અને સેકન્ડલી ત્યાં આગળના જે ભોગ છે એ પૃથ્વી કરતા પણ અનેક ગણા, જેને કહેવાય કે પ્રભાવશાળી ભોગ છે, રાઈટ? પૃથ્વીના જે ભોગ છે આપણને એવું લાગે કે હા, અહીંયા આગળ સરસ આપણને સ્વાદ કરવા બધા સરસ પ્રસાદ મળે છે જાત જાતના, હા, આપણને જોવા માટે નયન રમ્ય પહાડી અને દરિયાના અને નદીઓના સ્થળો છે, જાત જાતના ભોગ છે આપણા માટે. પણ એના કરતા હજારો ગણા પાવરફુલ ભોગ ત્યાં આગળ છે. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ કૃષ્ણ, રાઈટ? બટ કૃષ્ણ હેઝ વેરી મર્સીફુલી કમ ઇન ફોર્મ ઓફ શ્રીમદ ભાગવતમ. શ્રીમદ ભાગવતમના રૂપે ખૂબ દયાપૂર્વક એમને જન્મ લીધો. જ્યારે અહીંયા આગળથી જતા હતા ત્યારે એમને કીધું કે કલિયુગમાં હું આવીશ ભાગવતમ સ્વરૂપે, એટલે આપણે એમનું પાન કરીએ. એક એક શબ્દ છે કૃષ્ણ પોતે છે, રાઈટ? સો એ પોઈન્ટ છે, એ આપણો એ ચોથો ગુણ છે. પછી તેજો વારી મૃદામ યથા વિનિમયો, બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આ જે ભગવાનનું સ્વરૂપ છે કેવું છે, માયામાં મોહિત પમાડે એવું છે. એટલે જ્યારે ઝાંઝવાના જળ, જ્યારે રણમાં કોઈ માણસ કે કોઈ પશુ ભૂલું પડ્યું હોય, ખૂબ તરસ લાગી હોય, ત્યારે દૂરથી એ જોવે તો એને પાણી લાગે, પણ એ પાણી હોય નહીં, રાઈટ? ઘણીવાર અગ્નિને જોવે તો પણ પાણી લાગે, પણ એ પાણી હોય નહીં. એટલે આ જે છે એ એમની મોહ પમાડતી માયા છે, આ ભ્રમ છે, જેને કહેવાય કે મહામાયા છે. મને એવું લાગે કે મારું શરીર જ સર્વત્ર છે, હું મારા શરીરને સારી રીતે સ્વચ્છ રાખવું, સારી રીતે એને કપડાં પહેરાવું, એને સારા ફૂડ આપવું, મને એવું લાગે કે ધીસ ઇઝ પરમેનન્ટ. ઇવન મરવા વાળો માણસ હોય ને તો બી છેલ્લી ઘડીએ એને ચિંતા તો પોતાના શરીરની જ હોય, રાઈટ? સો દેટ એટેચમેન્ટ ઇઝ પ્રોબ્લેમ, કારણ કે એ એટેચમેન્ટ જે છે એ માયાના કારણે આવે છે. ભગવાનની આ માયા છે. તેજો વારી મૃદામ, મૃદા એટલે મિટ્ટી, રાઈટ? તેજો વારી મૃદામ. સો એ જે છે એ તેજ એટલે અગ્નિ, વારી એટલે પાણી, અને મૃદા એટલે પૃથ્વી. એને ભેગા કરવાથી, લાઈક મિટ્ટી હોય, મિટ્ટીમાં પાણી નાખે, પાણી નાખીને એને અગ્નિમાં મૂકે શેપ આપીને તો ઈંટ બને, અને એવી અનેક ઈંટો ભેગી કરે તો આખી ઇમારત બને. તો જ્યારે ઇમારત બને તો એના દેખવાવાળાને એવું થાય કે ઓહો, મેં શું બનાવી દીધું, રાઈટ? બટ ઇફ યુ સી અલ્ટિમેટલી ઇટ ઇઝ વન એન્ડ સેમ. જે આપણા પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ, એ તત્વોનો જ સમન્વય છે, બરાબર? એટલે આપણને મોહ પ્રમાણે છે. અમૃષા એટલે સત્યવત ભાષે છે પણ સત્ય છે નહીં. પાંચમો ગુણ ધામના, ધામના સ્વેન સદા નિરસ્ત કુકમ. ધામના એટલે ધામ એટલે ભગવાન જે છે એ એમનું ધામમાં રહે છે, હંમેશા એમના ધામમાં રહે છે. એકચ્યુઅલી ભગવાનનું જે ધામ જે છે એ હંમેશા, ભલે સૃષ્ટિ, સ્થિતિ, પ્રલયની કોઈ પણ પરિસ્થિતિ હોય, પણ ભગવાનનું ધામ જે છે એ શાશ્વત રીતે રહે છે. આપણું આ ભૌતિક વિશ્વ છે એનો વિનાશ ભગવાન કરી નાખે છે, પણ આધ્યાત્મિક વિશ્વમાં રહેલું એમનું ધામ છે એ હંમેશા હોય છે. અને ભગવાનનું નામ, ભગવાનનું ધામ, ભગવાનના ગુણો, ભગવાનની લીલા, આ બધામાં કોઈ ડિફરન્સ નથી. આપણે જેવું ભગવાનના ધામનું ચિંતન કરીએ, ધામના સ્વેન,
જેવું આપણે એમના નામનું ધામનું ચિંતન કરીએ, ઓટોમેટિકલી ભગવાન પોતે જ એમનું ધામ છે. એટલે આપણે ભગવાનને પોતાને વિચારી રહ્યા છીએ એવું સમજવું, રાઈટ. ગોલોક વૃંદાવન ધામ, આપણે ગોલોકા ચાર્ટ લઈએ છીએ 18 ડેઝમાં, આગળ એના ઉપર સરસ ડિટેલમાં આપણે આવશે. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ધામ એ ભગવાને પોતે પોતાનું બનાવેલું છે, ગોલોક ધામ. અને ભલે ભગવાન બધા જીવના હૃદયમાં હોય, ભલે ભગવાન જે છે અલગ અલગ લીલા અવતાર, પુરુષ અવતાર, આ બધાનું વર્ણન આવશે આગળ. એમાં એ રૂપે ભગવાન પોતાનું જે વિસ્તરણ કરતા હોય, રામાદિ મૂર્તિસુ કલા નિયમીન તિષ્ઠન, આ બધા જ એમના જે કહેવાય કે બધા અવતારો હોય. ભગવાન જે છે કૃષ્ણજી પોતાનામાંથી બલરામજી ઉત્પન્ન કરે, બલરામજી સંકર્ષણ અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન, વાસુદેવ, અને અગેન સંકર્ષણમાંથી ફર્ધર એક્સપાન્શન અને મહાવિષ્ણુ, અને દેન એન્ટાયર ગર્ભોદક્ષાઈ, ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ, આખું સર્જન કરે. પણ અલ્ટિમેટલી ભગવાન તો એમની જગ્યાએ છે જ. અહીંયા આગળ આપણા ઘરમાં સરસ ભગવાનનું ચિત્ર લગાવેલું હોય, મૂર્તિ હોય, આપણે રોજે એમને ધરાઈએ, એ ગોલોક ધામમાં જે પણ છે અને આપણા ઘરમાં પણ આવીને એ જે ભોગ છે એ લેતા હોય છે, રાઈટ. સો જ્યાં આગળ પણ ભગવાન વસે છે, તમે ઘરમાં જ્યાં આગળ પણ ભગવાનને રાખો છો, એ ગોલોકનું એક નાનું સ્વરૂપ છે. તમે જ્યાં આગળ પણ ભગવાન રાખો છો એ ભગવાનનું ધામ છે, રાઈટ. ઇસ્કોનના મંદિરો જે છે જ્યાં આગળ તમે જાઓ, પ્રભુપાદ એવું કહે છે કે નોટ એવરીબડી કેન ગો ટુ વૃંદાવન એન્ડ સ્ટે ફોર એવર, right? Or not everybody can go to Mayapur and stay forever. It's not possible for everybody. Neither it is suggested કે બધા દરેક વ્યક્તિ છે બધું છોડી છાડીને ધામમાં જતા રહે. જ્યાં આગળ ભગવાન વસે છે ત્યાં આગળ એમનું ધામ છે. જ્યાં આગળ ભગવાનના વિગ્રહની પૂજા થાય છે, એ જ્યાં મંદિર છે, દાખલા તરીકે આપણે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર બનાવવાની પ્રયત્ન કરી રહ્યા છીએ મેંગ્લોરમાં. તો નામાનિષ્ઠા પ્રભુ કહેતા હતા કે મારું આખું આપણે એની રચના જેવી કરી છે કે ત્યાં આગળથી આપણે માયા ઉપર બોમ્બ નાખી શકીએ, આખા વિશ્વમાં નાખી શકીએ. અત્યારે જેવી રીતે 12 ભાષાઓમાં બધા ક્લાસ ચાલે છે, એવી રીતે આપણે આ ભાગવતમ જે ભગવદ્ ગીતા છે એનું જ્ઞાન જે છે એ આપણે ત્યાં આગળથી બધાને આપી શકીએ. They are going to make ISKCON Mangaluru Education Board, which ISKCON Ministry of Education is going to approve. So મંદિર જે છે એ અને જ્યાં ભગવાનના નામની ચર્ચા થાય છે એ ભગવાનનું ધામ બની જાય છે. તમે અત્યારે જ્યાં બેઠા છો, જે જગ્યાએથી તમે ભાગવતમ સાંભળી રહ્યા છો, જે જગ્યાએથી તમે ભાગવતમના શ્લોકોનું પઠન કરી રહ્યા છો, જે જગ્યાએથી તમે ચિંતન મનન કરશો, નોટ બનાવીને સાંભળે, રાઈટ, ઓલ ધેટ પ્લેસ બીકમ સેન્ટિફાઈડ. સેન્ટિફાઈડ માને પવિત્રીકરણ થઈ જાય અને ઓટોમેટિકલી યુ ફીલ લાઈક પ્રેઝન્સ ઓફ કૃષ્ણ, રાઈટ. તો ભગવાન પોતાના ધામમાં પણ છે અને જ્યારે ભક્ત બોલાવે છે ત્યારે એ જગ્યાને પણ ભગવાન ધામ બનાવે છે. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે ભગવાનના ધામ વિશે સમજીએ, ભગવાનના ધામ વિશે વિચારીએ અને ભગવાનના ધામ વિશે વાતો કરીએ. એકબીજા સાથે એની વાત કરવી એ પણ બહુ જરૂરી છે. that endorses our belief. આપણી જે વિચાર જે છે એને વધારે સપોર્ટ કરે છે. દેન સત્યમ પરમ, ભગવાન કેવા છે? પરમ સત્ય છે, ધ ટોપ મોસ્ટ ટ્રુથ. અત્યારે વૈજ્ઞાનિકો જીવોનું મૂળ શોધવાનો પ્રયત્ન કરે છે, રાઈટ. એ શોધી કર્યા જ કરે છે કે કેમિકલમાંથી બન્યા, કેમાંથી બન્યા. ઘણા વાદ આવી ગયા, ડાર્વિનની થિયરી આવી ગઈ ને સો મેની બિગ બેંગ થિયરી, સો મેની થિયરીઝ હેવ કમ. બટ અલ્ટિમેટ ટ્રુથ ઇઝ કૃષ્ણ હિમસેલ્ફ, રાઈટ. અલ્ટિમેટ ટ્રુથ. કારણ કે અલ્ટિમેટ ટ્રુથ કોને કહેવાય? વોટ ઇઝ પરમ સત્ય? પરમ સત્ય માને કે કોઈ પણ સ્થળ, સમય અને કાળ, એટલે કોઈ પણ પ્લેસ હોય, ઇન્ડિયામાં હોય, આજે તમારા મને ઘણા બધા છે એ અલગ અલગ જગ્યાએથી છે. પાર્થ પ્રભુ જામનગરથી છે, રાઈટ. લલિત કુમાર પ્રભુ મે બી રાજકોટથી છે. ઘણા બધા લોકો જસ્ટ અ મોમેન્ટ, આઈ થિંક માય બેટરી ઇઝ ગોઈંગ ટુ ડાઉન. યસ. તો ઘણા બધા લોકો જે છે ઘણી બધી જગ્યાએ છે, રાઈટ. તો ટ્રુથ એવું હોવું જોઈએ કે દરેક જગ્યાએ સત્ય હોય. દરેક જગ્યાએ તમે ગમે ત્યાં જાઓ, અહીંયા આગળ હો કે ચંદ્ર ઉપર જાઓ, એ સત્ય રહેવું જોઈએ. એટલે ટ્રુથની પરીક્ષા એ છે, પરમ સત્યની પરીક્ષા, કે એને લોકેશનનો બાદ ના રહે, બરાબર. બીજું, સમય. આજે પણ એ સત્ય એટલું જ પ્રભાવી અને એટલું જ સાચું હોય કે જેટલું સાચું એ 5000 વર્ષ પહેલા અને મે બી લાખો વર્ષ પછી પણ એ જ રહેશે. સો સમય, સ્થળ, સમય અને પરિસ્થિતિ, એન્વાયરમેન્ટ. કોઈ પણ એન્વાયરમેન્ટમાં હો તમે ગમે તેની વચ્ચે હો, પણ જ્યારે તમે ભગવાનનું નામ લો તો એટલું જ અસરકારક હોવું જોઈએ. ભગવાન અને ભગવાનનું નામ અલગ અલગ નથી, રાઈટ.
તો ભગવાનનું નામ આપણે કોઈ પણ કાળે લો, સત્યયુગમાં ભગવાનનું નામ એટલું જ અસરકારક હતું, અત્યારે પણ એટલું જ અસરકારક છે. અત્યારે બાકી બધું અસરકારક નથી રહ્યું કળિયુગમાં, પણ નામ ભગવાનનું એટલું જ અસરકારક છે, રાઈટ? સો સ્થળ, સમય અને પરિસ્થિતિ, રાઈટ, ટાઈમ, પ્લેસ એન્ડ સર્કમસ્ટન્સીસ, એ બધાને જે વટી શકે એને ટોપમોસ્ટ ટ્રુથ કહેવાય, પરમ સત્ય કહેવાય. અને ભગવાન જે છે એ પરમ સત્ય છે. તો આ જે છે એ ભગવાનના અલગ અલગ ગુણો છે. અને નિરસ્ત કુહકમ એટલે માયાથી વિમુક્ત છે. ભગવાન જ્યારે અહીંયા આગળ આવે છે ત્યારે ઘણા બધા લોકો એવું માને છે કે ભગવાનનું જે શરીર છે એ પાંચ મહાતત્વથી બનેલું છે, પણ એવું નથી. ભગવાનનું જે શરીર છે એ હંમેશા દિવ્ય છે. ભગવાનના કર્મો દિવ્ય છે, ભગવાનનો જન્મ દિવ્ય છે. આપણા જેવો સામાન્ય રીતે માના પેટમાં આવીને આપણે જન્મ લેવો પડે છે એટલી કરુણાદાયક પરિસ્થિતિમાં ભગવાનને એવું નથી. ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે દેવકી મૈયાને જેલમાં દર્શન આપે છે અને પછી માં વિનંતી કરે છે ત્યારે બાળક સ્વરૂપે ત્યાં આગળ અવતીર્ણ થાય છે. એટલે માયાથી વિમુક્ત છે, ક્યારેય માયાથી બંધિત નથી. ગુરુત્વાકર્ષણનો નિયમ એમને લાગુ નથી પડતો, રાઈટ? તો ઇટ ઇઝ લાઈક ધેટ. અને ધીમહી આપણે એમનું ધ્યાન કરવાનું હોય, કારણ કે અલ્ટિમેટલી બધું જ જ્ઞાન એમાંથી આવે છે. જ્યારે ન્યૂટને ગુરુત્વાકર્ષણનો નિયમ શોધ્યો એ પહેલા ગુરુત્વાકર્ષણ હતું જ, રાઈટ? આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી હવે ગાડી આવે છે, તો ડ્રાઈવરલેસ કાર, રાઈટ? ઓલ ધીસ ટ્રુથ આર રેડીલી અવેલેબલ. ભગવાનને જ્યારે રાઈટ ઓપોર્ચ્યુન સિચ્યુએશન લાગે ત્યારે એ જ્ઞાન ડિસ્ક્લોઝ કરવામાં આવે છે, રાઈટ? સો ઇટ્સ અ મેટર ઓફ ટાઈમ એઝ વી મેડિટેટ ઓન હિમ, એઝ વી રિમેમ્બર હિમ. આપણે જેમ જેમ એમનું ધ્યાન કરીએ તેમ તેમ આપણામાં જે આધ્યાત્મિક રહસ્યો છે એ ખોલવામાં આવે છે. ભાગવતમનું જે આધ્યાત્મિક રહસ્ય છે એ બીડેલા કમળ જેવું છે. જેમ જેમ આપણે સાથે એની ચર્ચા કરીશું, જેમ જેમ આપણે એને સાંભળશું, નિત્યમ ભાગવત સેવાયા, તેમ તેમ આ કમળની પાંદડીઓ ધીમે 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 ખુલતી જશે. અને એક દિવસ એવો આવશે કે જ્યારે એક સંપૂર્ણ ખીલેલું કમળ આપણા હૃદયમાં ભાગવતમના જ્ઞાનનું પ્રગટ થશે અને આપણે પ્રભુના ચરણ કમળમાં અર્પિત કરી શકીશું, રાઈટ? સો ઇટ્સ અ મેટર ઓફ ટાઈમ. પેશન્સ રાખીને, ધૈર્યથી અને ખૂબ જ ઉત્સાહપૂર્વક આપણે આ ભાગવતમના પાઠનું સેવન કરવાનું છે. બે વસ્તુ એમાં બીજી વર્ણન કરી છે. ધીમહી, ગાયત્રી એને કહેવામાં આવી છે કે આ ગાયત્રી વડે જે રીતે શરૂઆતમાં કીધું, ઓમ નમો ભગવતે વાસુદેવાય, વસુદેવના પુત્ર એવા વાસુદેવ શ્રી કૃષ્ણને પરમ સત્ય જાણીને, એમને પરમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જાણીને એમને પ્રણામ કરવામાં આવે છે. અને બીજું કહેવામાં આવ્યું છે કે જે સમગ્ર રચના છે અત્યારે એ જાતિ જીવન ઉપરની રચના છે. somebody says or not, entire this creation is based on sex life, right? બટ એ જે છે અહીંયા આગળ જે કંઈ પણ છે એ માત્ર ને માત્ર આભાસ છે. ભૌતિક જગતમાં જે કાંઈ પણ છે એ આધ્યાત્મિક જગતનું પ્રતિબિંબ છે. અહીંયા આગળ જે કંઈ પણ આવ્યું છે એવું નથી કે ખોટું છે. ઇટ ઇઝ ઓનલી શેડો ઓર રિફ્લેક્શન ઓફ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ. એટલે આધ્યાત્મિક જગતના રિફ્લેક્શન, આધ્યાત્મિક જગતમાં જેને કહેવાય જાતિ જીવન છે, એ જાતિ જીવન કેવું છે? એ જાતિ જીવન એવું છે કે એ જાતિ જીવનથી વ્યક્તિ પોતાની ઇન્દ્રિય તૃપ્તિ નથી કરતો, પણ શ્રી કૃષ્ણની ઇન્દ્રિયોને તૃપ્ત કરવા માટે સતત પ્રયત્નશીલ રહે છે. સો ધેટ ઇઝ અ ટ્રુ સ્પિરિચ્યુઅલ નોલેજ. એમાં લસ્ટ નથી, બીજાનો ઉપભોગ કરવાની ઈચ્છા નથી, પણ પોતાનું જે કંઈ પણ છે શ્રી કૃષ્ણને આપવાની ઈચ્છા છે. તો ધેટ ઇઝ ધ પ્યોર, જેને કહેવાય કે સેક્સ લાઈફ, અને તેનું અહીંયા રિફ્લેક્શન છે. સો કુહકમ એટલે શું? માયા. માયાના કારણે આપણને સત્ય ભાસે છે. અહીંયા આગળના ભોગો આપણને સત્ય ભાસે છે, પણ એવું છે નહીં. કારણ ભગવાન જે છે એ બધું જ એ બધાથી મુક્ત છે. સો વિથ ધેટ વી ફિનિશ ધ commentaries on this. Any question is there, we can take. I am getting very good inputs and comments. Thank you very much. Okay, live છે YouTube પર, so you can see પાર્થ પ્રભુ anyway આપેલું છે. ચાલો. So any question is there, we can take, or you can answer, Parth Prabhu. Thank you very much. Yes. Hare Krishna. Yes, Lalit Kumar Ved Prabhu, Nirmala Mataji. Hare Krishna. Hare Krishna. Hare Krishna Prabhuji. Hare Krishna Vilas Prabhu, welcome. તો કાલે આપણે બીજો શ્લોક લેવાનો છે ભાગવતમના પહેલા અધ્યાયનો. બધાને વિનંતી છે કે જો વાંચીને આવે અને આપણે જે પણ લોકો પઠન કરી શકે તો ઇટ વિલ બી ગ્રેટ. યસ પ્રભુજી. યસ. પ્રભુજી મટીરિયલ નથી એટલે મુશ્કેલી વાંચવાની, આગળથી શું કરીએ? હા, એટલે આ તો અમે બી ફોટા જ પાડ્યા છે.
હા. એટલે હરે કૃષ્ણ પ્રભુજી, મારી જોડે હિન્દીની પીડીએફ છે ભાગવતમની, હું શેર કરી શકું? શ્લોકો તો એટલીસ્ટ આપણે વાંચી શકીશું પ્રભુજી. યસ હિન્દીની તમે કરી દો. અને ગઈકાલે તમે એક બીજો આઈડિયા બતાવ્યો તો એ જરા પર્સનલી હું તમારી સાથે ડિસ્કસ કરીશ કેવી રીતે એને યુઝ કરી શકાય, ઇફ ધેટ ઇઝ પોસિબલ. હા, પણ પ્રભુજી મેં જોયું પેલા આમાં વેદાબેઝ પરથી એના તાત્પર્ય નથી મળતું, એની અંદર તાત્પર્ય નથી મળતું, એટલે એનો મતલબ નથી પ્રભુજી એનો એ વેદાબેઝ પરથી. હા હા. હરે કૃષ્ણ સીમા માતાજી, દીપ્તિ માતાજી, હરે કૃષ્ણ. યસ, ઓકે. સો આઈ થિંક પ્રભુજી તમારો વોટ્સએપ ગ્રુપમાં મારો નંબર એડ કરજો. હું નંબર એવું તો કાલે આપીશ. એવું તો કે હમણાં ચોક્કસ યુ કેન ઓલ્સો એડ. અગર તમે એડમિન હશો તો મારો નંબર તમારી પાસે હશે ને? હા ચોક્કસ પ્રભુ તમારો. ઓકે, સો કેન વી કન્ક્લુડ? પાર્થ પ્રભુ, અમરીશ પ્રભુ, લલિત કુમાર પ્રભુ. યસ પ્રભુ. પાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રીમદ ભાગવતમ જય. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. ધન્યવાદ.